સારું થઈ જશે. જુઓ ભાઈ, ચિંતા ચિતા સમાન હોય છે. સવિતાબેનની તબિયત તમારા લીધે જ ખરાબ થઈ છે. હું જાણું છું કે તમે તમારી મરેલી પત્નીને ભૂલી નથી શકતા, પણ હવે બીજા લગ્ન કરી લો તો બહુ સારું. તું ચિંતા ના કરીશ. હા, તું કહીશ ને ત્યાં હું લગ્ન કરીશ. બસ એ તારા વિના થયો ઉજડ મારા અહીંયાનો બગડો, પીડાનો પાર નહીં, પણ બળ બળે મારો જીવડો. જ્યારે મને કોઈ કામમાં મન ના લાગે ને ત્યારે હું અહીંયા જ આવી જઉં છું. જ્યારે હું આ દુનિયામાં ના હોઉં અને તમને એકલું લાગે ને તો તમે અહીંયા જ આવી જજો. હું તમને અહીંયા જ મળીશ. આ શું બોલે છે? અરે હું મજાક કરું છું. પણ અગડામાં થાય તમને રે કોને કરું મારા અંતરની વાત. પણ દાજેલા દલની પીડા હવે કોણ ઠારે રે. અરે રે બે ઘડી જોઈ ના મારી વાત. પીડાનો પાર નહીં, પણ બળ બળે મારો જીવડો. પીડાનો પાર નહીં ને, પણ બળ બળે મારો જીવડો. લાગણીને ડળતા અટકાવું રે. અરે રે મારું મન જાય છે જકડાય, પણ વિચારો ના વાગે વાજા રે. અરે રે મારા કયા ભવની કઠણાઈ. એ ઘટમાં ઘૂંટાઈ આત્મન નિંદ્રાન બાળતો, પૂજે નહીં માર્ગ કોઈ, તારો વિયોગ હૈયું બાળતો. અરે પીડાનો પાર નહીં, બળ બળ બળે મારો જીવડો. લગ્ન
પહેલા મોટા બેન મારા સપનામાં આવ્યા હતા. પીયુ, તું જે છોકરાને જોવા માટે જાય છે ને, એ વીરજી મારો પ્રેમ છે. તું હંમેશા એમને ખુશ રાખજે, કારણ કે એ મારા વગર બહુ એકલા પડી ગયા છે. તમે મને એમને મળવા લઈ જશો ખરા? પણ અંતરમાં બળતી હોલિયું, અરે રે રુદિયામાં મંડાણું રમખાણ, પણ કોઈના વિયોગમાં એ વિયોગમાં તડપે મારું મનડું. અરે રે કોઈ પૂછો કર્યો કેમ આવે વાર, એ તારા વિના આવેદન મારો યુગ છે યાથમણો. પીડાનો ભાર નહીં ને ઝૂરી ઝૂરી મરે મારો જીવડો. અરે પીડાનો ભાર નહીં ને પળ પળ બળે મારો જીવડો. પીડાનો પાર